નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં હશો એવી હું આશા રાખું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન પાઠ્યપુસ્તકમાંથી પ્રકરણ 11 ભૂમિ સ્વરૂપ વિશે અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે। તે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે છે। આવો અનુભવ પણ આપણને ભૂકંપના આંચકાઓ દ્વારા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે। આ હલનચલનથી ક્યાંક પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ફાટખીણની રચના થાય છે। આ ઉપરાંત આપણને નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોને લીધે ધોવાણ અને નિક્ષેપ ક્રિયા દ્વારા કાપના મેદાનો, ખીણો અને કોતરોની રચના થાય છે। વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે। ઘણીવાર એક વાક્યમાં પ્રશ્ન પૂછાતો હોય છે વિદ્યાર્થી મિત્રો, તો ત્યારે તમારે લખવાનું કે ભાઈ હા, ભૂમિ સ્વરૂપ કોને કહેવામાં આવે છે? ત્યારે તમારે લખી શકો છો કે ભાઈ પૃથ્વી સપાટીનો અમુક ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે। હવે આપણે ભૂમિ સ્વરૂપો જોઈશું, જેમ કે ભૂમિ સ્વરૂપો અહીં ચિત્રમાં પણ દર્શાવવામાં આવ્યા છે। પ્રદેશોની ઊંચાઈ પ્રમાણે જમીન ભાગોને પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાન વગેરે નામથી ઓળખવામાં આવે છે। હવે પર્વતો, ખીણ, ઉચ્ચ પ્રદેશ, મેદાન, ટાપુઓ અને સમુદ્ર સપાટી। અહીં આપણે સૌપ્રથમ પર્વત વિશે જોઈશું। સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને આપણે પર્વત કહીએ છીએ। હવે આ પર્વતો પૃથ્વી સપાટીના લગભગ 26% વિસ્તારોમાં આવેલા છે। આ પછી આપણે જોઈશું પર્વતોનું વર્ગીકરણ। હવે પર્વતોનું 4 વિભાગોમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે, જેમાં જોઈએ તો ગેડ પર્વત છે, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત। આ ચારેય પર્વતો વિશે આપણે એક પછી એક વિગતે માહિતી મેળવીશું। આપણે સૌપ્રથમ જોઈશું ગેડ પર્વત। મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે। તેને ઉધર્વ વળાંકને આપણે શિખર તરીકે અને ઓધ વળાંકને ખીણ કે તળેટીના સ્વરૂપમાં જોઈ શકાય છે। અહીં એનું ગેડ પર્વતની આકૃતિ આપવામાં આવી છે। હવે આપણને આ ગેડ પર્વતો ક્યાં જોવા મળે? તો આપણે જોઈશું એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ દુનિયાના મુખ્ય ગેડ પર્વતો છે। હવે આપણે જોઈશું ખંડ પર્વત। ભૂગર્ભિક બળોને લીધે બે વિસ્તારો પર ખેંચાણ બળ લાગે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે। આથી આજુબાજુનો ભાગ બેસી જાય અને વચ્ચેનો જે ભાગ સ્થિર રહે તો તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ફાટખીણ રચાય છે। આપણને એનું બેસ્ટ ઉદાહરણ એટલે કે જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે। હવે આ ઉદાહરણ હોવાથી આવા પર્વતને આપણે એટલે કે ખંડ પર્વતને હોસ્ટ પર્વત પણ કહેવામાં આવે છે। હવે ભારતમાં આપણને ક્યાં જોવા મળે? તો નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ પર્વતોમાં આપણને ખંડ પર્વત જોવા મળે છે। તો અહીં વિદ્યાર્થી મિત્રો ખંડ પર્વતની આકૃતિ આપવામાં આવી છે। હવે આપણે જોઈશું જ્વાળામુખી પર્વત। તો જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતાં તે જ્વાળામુખી પર્વત રચાય છે। તો આ જ્વાળામુખી પર્વત રચાતા એવા આપણને ઇટાલીનો વેસુવિયસ, ઇક્વાડોરાનો કોટોપક્ષી, જાપાનનો ફુજીયામા અને ભારતનો બેરન, જે અંદમાન નિકોબારના ટાપુ જે છે ને, અંદમાનના ટાપુ ત્યાં આવેલું છે। પાવાગઢ અને ગિરનારના જ્વાળામુખી પર્વતના ઉદાહરણો છે। તો અહીં વિદ્યાર્થી મિત્રો જ્વાળામુખી પર્વતની આકૃતિ પણ દર્શાવવામાં આવી છે। હવે આપણે જોઈશું અવશિષ્ટ પર્વત। અવશિષ્ટ પર્વત કેવી રીતે રચાય છે? તો ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે। હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર ખડકમાંથી બનેલા ભૂમિ ભાગ ઊંચા ભૂમિખંડો તરીકે ટકી રહે છે, તેને જ અવશિષ્ટ પર્વત કહે છે। ભારતમાં અરવલ્લી, નીલગિરી, પારસનાથ અને રાજમહેલમાં આપણને
અને પૂર્વ ઘાટમાં અવશિષ્ટ પર્વતના ઉદાહરણો જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું આ પર્વતોનું મહત્ત્વ. તો વિદ્યાર્થી મિત્રો પર્વતો આપણે ઘણી રીતે ઉપયોગી છે. જેમ કે આપણે જોઈએ તો પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ કે કુદરતી દિવાલ સમાન પણ હોય છે. તેમજ ઠંડા પવનોથી રક્ષણ આપે છે. તેમજ ભેજવાળા પવનોને રોકીને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન પણ છે. તેમાંથી નીકળતી નદીઓ ફળદ્રુપ મેદાનનું નિર્માણ કરે છે. તેમજ વધુ વરસાદવાળા ઊંચાઈ હિમ આચ્છાદિત પ્રદેશોમાં બારેમાસ વહેતી નદીઓ શું કરે છે? જળભંડારનું કામ કરે છે. તેમજ વિદ્યુત ઉત્પાદન કરવા માટે પણ આપણને ઉપયોગી છે. આવી રીતના આપણને પર્વતો જોવા જઈએ તો પ્રવાસ પર્યટન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તેમજ પર્વતરોહકો માટે પણ ઉપયોગી છે. આમ આપણને પર્વતો ખૂબ જ મહત્ત્વરૂપ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પર્વતો તેમજ તેનું મહત્ત્વ વિશે અહીં સુધી જ અભ્યાસ કરીશું. આગળનું જે છે ઉચ્ચ પ્રદેશો તેનું આવતા ભાગમાં એટલે કે બીજા ભાગમાં અભ્યાસ કરીશું.